નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલ હેલ્ધી લાઈફસ્ટાઈલમાં। આજે આપણે વાત કરશું શરદી થવાનું કારણ શું છે અને એનો ઉપાય શું છે। તો મિત્રો, આપણા શરીરને સુવ્યવસ્થિત રીતે કાર્યરત રાખવા માટે આપણે બધા જ સ્વાદની જરૂર પડે છે, જેમાં ખાટા, મીઠા, તીખા, તુરા, કડવા આ બધી જ પ્રકારના સ્વાદવાળા ખોરાક આપણે આપણા રોજિંદા જીવનમાં લેતા હોઈએ છીએ। આ બધી જ પ્રકારના સ્વાદવાળા ખોરાક જો વાતાવરણને અનુસરીને લેવામાં આવે તો આપણું શરીર સારી રીતે કાર્યરત રહે છે, પરંતુ આવા આહાર વાતાવરણની વિરુદ્ધ લેવામાં આવે ત્યારે આપણને અનુકૂળ આવતા નથી, કારણ કે આપણું શરીર એક એવી રચના છે જે પ્રકૃતિ સાથે જોડાયેલું છે, અને આ પ્રકૃતિ પ્રમાણે આહારમાં ધ્યાન રાખવામાં આવે તો જ શરીર સારું રહે છે। જ્યારે ખાટા, મીઠા, તીખા, તુરા કે પછી કડવા કોઈ પણ ખોરાકનું પ્રમાણ વધી જાય ત્યારે આપણને નાની નાની અનેક સમસ્યાઓ ઊભી થાય છે। એમાંની એક સમસ્યા વિશે આજે આપણે જોવાના છીએ, એ એટલે શરદી। તો આ શરદી થવાનું કારણ આપણા શરીરમાં વધારે પ્રમાણમાં ખાટા, મીઠા અને ઠંડા ખોરાક જ્યારે ઠંડા વાતાવરણમાં આપણે લઈએ છીએ ત્યારે આપણું શરીર આ ખોરાક પચાવી શકતું નથી અને આપણને શરદી થાય છે। તો ચાલો જોઈએ કે આ શરદીનો ઉપાય શું છે। તો જે લોકોને શરદી થાય છે તેને સૌથી પહેલાં તો અડધો ગ્લાસ પાણી લેવાનું છે, અને આ પાણીને એક સ્ટીલના વાસણમાં બરાબર ઉકાળવાનું છે। ત્યારબાદ આ ઉકળેલા પાણીને એક આપણે વાસણમાં લઈ લેશું, અને એમાં એક મોટી ચમચી હળદર પાવડર ઉમેરી દઈશું, અને એમાં એક ચણા જેટલો આપણે દેશી ગોળ પણ ઉમેરવાનો છે। ત્યારબાદ આ મિશ્રણને 3 થી 4 મિનિટ સુધી બરાબર મિક્સ કરવાનું છે, અને હવે આ તૈયાર થઈ ગયો આપણો શરદી માટેનો ઉકાળો। આ ઉકાળો સવારે નરણા કોઠે લેવાનો છે, અને આ ઉપરાંત બપોરે અને સાંજે જમ્યાના 45 મિનિટ પહેલાં આ ઉકાળો લેવાનો છે, અને આ ઉકાળો જ્યારે પણ લઈએ ત્યારે તાજો જ બનાવવાનો છે, અને હુંફાળો ગરમ હોય ત્યારે ચા પીતા હોય એવી રીતે પી જવાનું છે। આવું 3 દિવસ સુધી નિયમિત કરવાથી ગમે તેવી ભારે શરદી હશે તો તે દૂર થઈ જશે, કફ હશે તો તે છૂટો પડી અને નીકળી જશે, અને શરદીને કારણે જો માથું દુખતું હશે તો તેમાં પણ આપણને હળવાશનો અનુભવ થશે। તો આ તો આજનો આપણો ભારેમાં ભારે શરદી માટેનો સરળ અને ઘરગથ્થુ ઉપાય। તો મિત્રો, આશા રાખું છું કે આજનો આ ઉપાય આપને પૂરેપૂરો સમજાઈ ગયો છે। તો આવા જ અવનવા ઉપાય જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તેમજ અમારા વિડીયો તમારા સુધી પહોંચતા રહે એમના માટે બેલ આઇકોન પ્રેસ કરો। આપનો ખૂબ ખૂબ આભાર।